આપવાની વાત જેની સામે સૌરાષ્ટ્રના મગફળી પકવતા ખેડૂતોના શું હાલ થયા છે એ સમગ્ર ગુજરાત અને દેશની પ્રજા સારી રીતે જાણે છે. અમે કહેતા હતા હેપીનેસ ઇન્ડેક્સ, કે લોકો ખુશહાલ રહે, ખુશહાલ રહે ગુજરાત, જેની વાત તમે ચૂંટણી પહેલાં અને વારંવાર કર્યા કરતા હતા. અને અમારી વાતને લઈને વડાપ્રધાને પણ ઇઝ ઓફ લાઈફની વાત એ દેશમાં લોકોને કરી હતી, પરંતુ આ બજેટમાં ક્યાંય ઇઝ ઓફ લાઈફ અથવા હેપીનેસ ઇન્ડેક્સની કોઈ વાત જણાતી નથી. આ ભાજપા સરકારનું બજેટ 1,83,000 કરોડનું બજેટ જે છે એમાં 47,311 કરોડની લોન અને વ્યાજનું રીપેમેન્ટ છે. આ લોન અને વ્યાજનું રીપેમેન્ટ કરતાં કરતાં આપણી આર્થિક દશા કેવી થશે અને વિકાસના કામો અથવા વહીવટ આ રાજ્યની સરકાર કેવી રીતે કરી શકશે? જુદા જુદા સમાજોને લોભ લાલચ આપનારી આ ભાજપા સરકાર 2006-07માં કહ્યું હતું વનબંધુ કલ્યાણ માટે 60,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરવાની વાત કરી હતી, પરંતુ એમાંનું એક પણ પગલું નહીં લેવાયાના કારણે આ વખતે પૂર્વ પટ્ટીના આદિવાસી ભાઈઓ માટે પાણીનું આયોજન કરવામાં આવ્યું છે. 3 લાખ હેક્ટરને પણ પૂરતું સિંચાઈનું પાણી નહીં આપી શકતી આ ભાજપા સરકાર, એને કારણે ખેતી ઘટી છે, ખેડૂતો ઘટ્યા છે. અને ઉલટાનું, જે નર્મદા મેઇન કેનાલ બાંધવામાં આવી હતી એને મજબૂત કરવા માટે 488 કરોડ જેવો માતબર રકમ ફાળવવામાં આવી છે, એ જ બતાવે છે કે આ રાજ્યની ભાજપા સરકારમાં કામ કેટલા નબળા થયેલા છે. સાથે સાથે આપે કહ્યું એમ, જે પ્રકારે હવે નર્મદા ડેમનું ડેડ વોટર લાઇન પરથી, એટલે કે જે વહન થતું પાણી હતું એ વપરાશ પૂરો થઈ ગયો છે, અને જળાશયમાં સંચય કરેલો જે પાણી છે એ ઉપયોગમાં લેવું પડે એવી પરિસ્થિતિ આજે 20 તારીખે ફેબ્રુઆરી મહિનામાં થઈ હોય તો આવનારા જૂન 15 પહેલાંના સમયમાં સિંચાઈ અને પીવાના પાણી માટે ગુજરાતની પરિસ્થિતિ કેટલી વિકટ હશે એની કલ્પના પણ આપણે સૌ કરી શકીએ એમ છીએ. આ બજેટમાં મોંઘવારી ઘટાડા માટેની કોઈ જોગવાઈ નથી. અમે વારંવાર વિનંતી કરી હતી કે વેટમાં ઘટાડો કરી અને પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડવામાં આવે, ગેસના ભાવ ઘટાડવામાં આવે, તેથી કરીને ગરીબ અને ગરીબ કરતાં મધ્યમ વર્ગની પ્રજાને રાહત આપવામાં આવે તો એ કંઈક સારું પગલું લીધું એવું આ ભાજપા સરકારના બજેટમાં કહી શકાય. સાથે સાથે ગુજરાતના જે સરકારી વીજ મથકો છે એ સરકારી વીજ મથકોમાંથી એક પણ મેગાવોટનું ઉત્પાદન વધારાનું થયું નથી. ઉનાળામાં પીવાના પાણીની સમસ્યાઓ, જુદા જુદા પાણીના સ્ત્રોતમાંથી જ્યારે આપણે પાણી ખેંચવું પડશે ત્યારે વીજળી વધારાની વપરાશ વધશે તેવા સંજોગોમાં ગુજરાતે વીજળી બહારથી ખરીદવી પડશે, ખાનગી ક્ષેત્રમાંથી ખરીદવી પડશે, અને એ વીજળી ખૂબ મોંઘી પડશે એ સ્વાભાવિક રીતે જોઈ શકાય છે. 3.5 લાખ યુવાનોને રોજગારીની વાત કરનારી આ ભાજપા સરકાર 60 લાખ યુવાનો સામે જોતી નથી. જો ખરેખર આ ભાજપા સરકાર યુવાનોનું હિત ઇચ્છતી હોત, રોજગારી ઇચ્છતી હોત, તો એક દૂરોગામી સ્વરોજગારની એવી યોજના ઘડી કાઢી હોત કે જેને માટે અમે કોંગ્રેસની ચૂંટણી સભાઓમાં અને અમારા ચૂંટણીના મેનિફેસ્ટોમાં અમે વાત કરી હતી એ પ્રમાણેની વાત લઈ શકાત. PDS પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં અનેક પ્રશ્નો છે, અનેક ગોટાળાઓ છે, અને એના કારણે કેરોસીનના કોટામાં કાપ આવેલો છે, લોકોને સસ્તા અનાજની દુકાનમાંથી
બીપીએલના કાર્ડ ધારકોને પૂરતું અનાજ મળતું નથી, પૂરતી વ્યવસ્થા મળતી નથી, એ પ્રકારની મુશ્કેલી પણ ગરીબ અને સાવ દુઃખી વર્ગના લોકોને થઈ છે. ભ્રષ્ટાચાર ખૂબ વધી ગયો છે અને એ ભ્રષ્ટાચારને રોકવા માટેની કોઈ જોગવાઈ નથી. છેલ્લા કેટલાય સમયથી આ વાત કરનારી, પ્રામાણિકતાની વાત કરનારી સરકારે લોકાયુક્તની પણ નિમણૂક કરી નથી જેની નોંધ લેવી ઘટે. અને એ સંજોગોમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, નાના ઉદ્યોગો વેપારો માટેના કોઈ ક્લસ્ટરોની જોગવાઈ નથી જે કોંગ્રેસના શાસનમાં જીએડીસીઓની સ્થાપના કરી અને બે પ્રકારે વ્યાપાર ધંધો પણ વધે અને રોજગારી પણ વધે તેવી જોગવાઈ કરવામાં આવી હતી. ગુજરાતમાં જે પ્રકારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે ત્યારે તેવા સંજોગોમાં પોલીસ મોડર્નાઇઝેશનનું કામ લેવું જોઈતું હતું, તેને માટેની પણ કોઈ જોગવાઈ લેવામાં આવી નથી. સરકાર વિકાસને બદલે દેવામાં જ એના પૈસા સીએસએ સીએસટી કેન્ટીનના દરો, એટલે જ્યાં દળોની વગેરેની જે કેન્ટીનો છે ભારત સરકાર વગેરેની, એમાં પણ આપણો વધારો કરીએ છીએ. રાજ્યમાં સીએસટી કેન્ટીન દ્વારા મિલિટરી પર્સોનલ માટે જે વિદેશી દારૂની આયાત કરવામાં આવે છે તેના ઉપર હાલમાં આબકારી જકાતના જે દરો છે તેમાં નીચે જણાવ્યા મુજબ વધારો કરવાની હું દરખાસ્ત કરું છું. સ્પિરિટ રમ સિવાય 75 રૂપિયા હતા, એના 225 કરીએ છીએ. સ્પિરિટ કૌંસમાં રમ 25 એક પ્રૂફ લીટરના હતા, એ 75 કરીએ છીએ. વાઇન 17 કરતાં ઓછી સ્ટ્રેન્થવાળું 10 એક પ્રૂફ લીટરના હતા રૂપિયા, એ 30 રૂપિયા કરીએ છીએ. વાઇન 17% કરતાં વધારે સ્ટ્રેન્થવાળું 75 એક પ્રૂફ લીટરના હતા, એ 225 એક પ્રૂફ લીટરના કરીએ છીએ. બિયર 10 રૂપિયા એક પ્રૂફના હતા લીટરના હતા, એ એક મલ્ક લીટરના સ્ટ્રોંગના 30 અને માઇલ્ડના 15 કરીએ છીએ. વિદેશથી આયાત થતા વિદેશી દારૂ ઉપર સ્પેશિયલ ફી, અને અધ્યક્ષશ્રી ભારત બહારથી આયાત કરીને સ્પિરિટ વાઇન અને બિયર રાજ્યમાં લાવવામાં આવે ત્યારે તેના ઉપર કોઈ પણ પ્રકારની આબકારી જકાત કાઉન્ટર વેલિંગ ડ્યુટી લેવામાં આવતી નથી. આથી ગુજરાત રાજ્યમાં ભારત બહારથી આયાત કરીને લાવવામાં આવતા સ્પિરિટ વાઇન અને બિયર ઉપર નીચે જણાવ્યા મુજબની સ્પેશિયલ ફી લેવા માટે હું દરખાસ્ત કરું છું. સમાચારોમાં સમય થયો છે વિરામનો. વિરામ બાદ સમગ્ર સંબોધન પર ફરી એક વાર નજર કરીશું.
રામદ આપનું સ્વાગત છે. તો બજેટની રજૂઆત જે છે તે ખાસ થઈ રહી છે અને નવું વિધાનસભા ગૃહ છે અને બજેટ પણ નવું છે એટલા માટે, કારણ કે વિના કોઈ ટેક્સનું આ બજેટ છે. ગુજરાત વર્ષ 2018-19 આ બજેટ રજૂ થઈ રહ્યું છે, થઈ ચૂક્યું છે અને વિશ્વામિત્રી નદીથી લઈને સુરત શહેરની દરેક વાતો અહીં ખાસ રજૂ કરવામાં આવી છે. પિરાણા ડમ્પિંગને લઈને ખાસ 100 કરોડ આપવામાં આવ્યા છે. અંડરબ્રિજ અને ઓવરપાસ માટેના નાણાંની ફાળવણી થઈ છે, એટલે સમગ્ર ગુજરાત માટે 804 કરોડ રૂપિયાની ફ્લાયઓવર અને અંડરપાસની ફાળવણી કરવામાં આવી છે. જાંબુઘોડા હેરિટેજ બિલ્ડિંગનો મ્યુઝિયમ તરીકે હવે ઉપયોગ કરવામાં આવશે. બોટાદ ભરૂચ ખાતે સ્પોર્ટ્સ સંકુલ ઊભું કરવામાં આવશે. પોલીસ ક્વાર્ટર્સ માટે 360 કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. નવી પોલીસ ભરતી પણ અહીં થવાની વાત સામે આવતી જોવા મળી રહી છે. હેરિટેજ બિલ્ડિંગનો મ્યુઝિયમ તરીકે ઉપયોગ થશે. એટલે આ અલગ અલગ મુદ્દાઓ અમે આપને ખાસ બતાવી રહ્યા છીએ. જે રીતે બજેટની રજૂઆત થઈ ચૂકી છે, સંપૂર્ણ જે સંબોધન હતું તે અહીં ખાસ આપણે સાંભળ્યું છે. આપે Zee24 કલાક પર સાંભળ્યું અને જે ભાષણ હતું તેની અંદર તેમણે ખાસ ઘણા બધા મુદ્દાઓ આવરી લીધા છે. ખૂબ લાંબુ આ સંબોધન હતું અને તેની અંદર તેમણે લગભગ દરેક મુદ્દાઓને આવરી લીધા છે. જે ખાસ રજૂઆતો કરવાની હતી તે રજૂઆતો તેમણે કરી છે. અમદાવાદ રાજકોટ 6 લેન રોડ માટેની ફાળવણી અહીં ખાસ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના માર્ગોને 4 લેન જે અમુક બાકી છે તે બનાવવામાં આવશે. ટ્રાફિક બ્રિગેડ માટે વેતન વધારી પ્રતિદિન 300 કરી દેવાયું છે. ટ્રાફિક પોલીસમાં 2000 નવા બ્રિગેડના કર્મચારીઓની ભરતી કરવામાં આવશે. ચાલુ વર્ષે 5,335 નવા જે છે તેને વધુ કરવામાં આવશે. સમરસ છાત્રાલય માટે 7 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. છાત્રાલયમાં ઈ લાઇબ્રેરી માટે 3 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી રહી છે. તો આ બજેટ અંગે ભરતસિંહ સોલંકીએ શું પ્રતિક્રિયા આપી તે સાંભળી લઈએ. ભાજપા સરકારનું બજેટ ચીલા ચાલુ અને ખાનાપૂરતી વાળું બજેટ છે. જે વાત કહેવામાં આવી રહી છે કે કૃષિ લક્ષી, તો કેન્દ્રની સરકારે તો જાહેરાત કરી હતી કે કોસ્ટ પ્લસ 50% આપવાની વાત, જેની સામે સૌરાષ્ટ્રના મગફળી પકવતા ખેડૂતોના શું હાલ થયા છે એ સમગ્ર ગુજરાત અને દેશની પ્રજા સારી રીતે જાણે છે. અમે કહેતા હતા હેપીનેસ ઇન્ડેક્સ, કે લોકો ખુશહાલ રહે ગુજરાત, જેની વાત અમે ચૂંટણી પહેલાં અને વારંવાર કર્યા કરતા હતા. અને અમારી વાતને લઈને વડાપ્રધાને પણ ઇઝ ઓફ લાઈફની વાત એ દેશના લોકોને કરી હતી, પરંતુ આ બજેટમાં ક્યાંય ઇઝ ઓફ લાઈફ અથવા હેપીનેસ ઇન્ડેક્સની કોઈ વાત જણાતી નથી. આ ભાજપા સરકારનું બજેટ 1,83,000 કરોડનું બજેટ જે છે એમાં 47,311 કરોડની લોન અને વ્યાજનું રીપેમેન્ટ છે. આ લોન અને વ્યાજનું રીપેમેન્ટ કરતાં કરતાં આપણી આર્થિક દશા કેવી થશે અને વિકાસના કામો અથવા વહીવટ આ રાજ્યની સરકાર કેવી રીતે કરી શકશે? જુદા જુદા સમાજોને લોભ લાલચ આપનારી આ ભાજપા સરકાર 2006-07 કહ્યું હતું વનબંધુ કલ્યાણ માટે 60,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરવાની વાત કરી હતી, પરંતુ એમાંનું એક પણ પગલું નહીં લેવાયાના કારણે આ વખતે પૂર્વ પટ્ટીના આદિવાસી ભાઈઓ માટે પાણીનું આયોજન કરવામાં આવ્યું છે. 3 લાખ હેક્ટરને પણ પૂરતું સિંચાઈનું પાણી નહીં આપી શકતી આ ભાજપા સરકાર, એને કારણે ખેતી ઘટી છે, ખેડૂતો ઘટ્યા છે. અને ઉલટાનું, જે નર્મદા મેઇન કેનાલ બાંધવામાં આવી હતી એને મજબૂત કરવા માટે 488 કરોડ જેવો માતબર રકમ ફાળવવામાં આવી છે, એ જ બતાવે છે કે આ રાજ્યની ભાજપા સરકારમાં કામ કેટલા નબળા થયેલા છે. સાથે સાથ આપે કહ્યું એમ, જે પ્રકારે હવે નર્મદા ડેમનું ડેડ વોટર લાઈન પરથી, એટલે કે જે વહન થતું પાણી હતું એ વપરાશ પૂરો થઈ ગયો છે
અને જળાશયમાં સંચય કરેલો જે પાણી છે એ ઉપયોગમાં લેવું પડે એવી પરિસ્થિતિ આજે. તો બજેટ લક્ષી સમાચારો પર નજર બનેલી રહેશે. આપ જોતા રહો ઝી 24 કલાક. મને રજા આપશો.